અને હવે સમાચાર રાજકોટથી, જ્યાં જસદણના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે। જસદણના આટકોટ, વીરનગર, જંગબડ ગામે ધોધમાર વરસાદ પડ્યો હતો। આટકોટ ગામે ભારે પવન અને ગાજવીજ સાથે આજે વરસાદ પડ્યો છે। લાલાબદર ગામે ભારે પવન ફૂંકાતા વૃક્ષ પડી ગયું હતું અને આ કારને નુકસાન પહોંચવાના સમાચાર છે। કમોસમી વરસાદના કારણે તલના પાકને અહીંયા નુકસાનની ભીતિ જોવાઈ રહી છે।